ઓલપાડના ગીમ ખાતે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા કાર્યાલયનું તેમજ બુક વિમોચનનું કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો। ઓલપાડના ગીમ ખાતે શિવાલિંગ કોમ્પ્લેક્સમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા કાર્યાલયનું ઉદઘાટન તેમજ પોતાના કાર્યની 2 વર્ષની માહિતી આપતી બુકનું વિમોચન કરવામાં આવ્યું હતું। કાર્યક્રમમાં ગુજરાત પ્રાંત ઉપાધ્યક્ષ વિમલભાઈ, સુરત જિલ્લા પ્રમુખ જગદીશભાઈ, સુરત જિલ્લા સંયોજક ધૂમિત પ્રદેશ સહિત એબીવીપીના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા। સમગ્ર કાર્યક્રમમાં સરકારની ગાઈડલાઈનનું ચુસ્તપણે પાલન કરવામાં આવ્યું હતું। મારું નામ તુષાર પરમાર, હું અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ કીમ શાખા નગર મંત્રીની જવાબદારી વહન કરું છું અત્યારે। અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ કીમ શાખા છેલ્લા 3 વર્ષથી રાષ્ટ્રહિત અને વિદ્યાર્થીના હિત માટે કાર્ય કરી રહી છે। તો એના સંદર્ભમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ શું છે તો જાહેર જનતા સમક્ષ એ પ્રસ્તુત કરવા માટે અમે આ બુકનું આજે વિમોચન કર્યું છે। એની અંદર અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના 3 વર્ષના જે કાર્યો છે તે છે અને વિવિધ આયામોની માહિતી છે તેમજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદનો પરિચય છે। તો આ જ રીતે અમે કીમની અંદર વિદ્યાર્થી હિત અને રાષ્ટ્રહિત માટે કામ કરતા રહીશું એવી હું તમને ખાતરી આપું છું। જય હિન્દ। જી, આજના કાર્યક્રમ વિશે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદનું નામ તો આપે સાંભળ્યું જ હશે। 9 જુલાઈ 1949ના રોજ દિલ્હીમાં જેની સ્થાપના થઈ અને ભારતનું સૌથી મોટું સંગઠન તો છે જ, પરંતુ આજે દુનિયાનું સૌથી મોટું સંગઠન છે અને તેમની જે સ્થાપના થઈ હતી એમાં પણ એક સ્પષ્ટતા હતી કે શૈક્ષણિક પરિવારની પરિકલ્પના અખિલ ભારતીય સ્તર પર અને વિદ્યાર્થીઓના દલગત રાજનીતિથી ઉપર રહીને વિદ્યાર્થીઓના પ્રશ્નો તો ખરા જ, પરંતુ રાષ્ટ્રના પુનઃનિર્માણના વ્યાપક સંદર્ભમાં આજનો યુવાન હતો, એટલે જ્યારે 1949નો યુવાન હોય એ દેશના પુનઃનિર્માણમાં કામ કરતો થાય એવી પરિકલ્પનાથી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદની સ્થાપના થઈ હતી। આજે અમારું જે આ બુક જે છે એ બુકની અંદર અમારા જે કંઈ હવે કીમ શાખાએ કાર્યક્રમો કર્યા છે એ કીમ શાખાના કાર્યક્રમોની રૂપરેખા લોકો સુધી પહોંચે અને આમ જનતાને પણ ખબર પડે કે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ શું કામ કરે છે, એના માટે થઈને અમે આ એક નમ્ર પ્રયોગ કર્યો છે કે અમારા કીમ શાખાએ કઈ પ્રકારના કાર્યક્રમો કર્યા છે। એટલે કે આમ તો અમારા કાર્યક્રમો નક્કી જ હોય છે, અખિલ ભારતીય સ્તરથી અમારા કાર્યક્રમો આવતા હોય છે, પણ દરેક શાખા પણ પોતાના જેમ અમારા વિવિધ આયામો છે એ આયામોના સંદર્ભમાં કામ કરતું હોય છે, તો એ સંદર્ભમાં પણ કીમ શાખાએ જે કંઈ કાર્યક્રમો કર્યા છે એ કાર્યક્રમોની રૂપરેખા આ પુસ્તકમાં છે અને આ પુસ્તકના માધ્યમથી લોકો સુધી અમારી વાત પહોંચે એવો અમે નમ્ર પ્રયોગ કર્યો છે।